Now, what we feel after this 1 year of journey, મારું અને રોઝિલનું એક કોમન મંતવ્ય છે કે destroying the thing is much easier, but the preserving the natural knee joint is a little bit hard. તમે ઘણી બધી સ્ટોરી સાંભળી છે કે ઘણી બધી હોસ્પિટલમાં દિવસના 25 knee joint સર્જરી એક જ સર્જન કરી શકે છે, રાઈટ? બટ કારણ કે એ લોકોને ત્યાં આ બોન્ડ છે કટ કરી ઉપર ને નીચેનું બોન્ડ કટ કરીને આવી મેટલની કેપ લગાવવાની. સો દે આર સમથિંગ it's very easy to cut and join some metal cap, but we are trying to preserve the natural knee joint, and it is really tough. Why tough? I'm going to show you. So our angiography, just ગઈકાલે જ મેં રોઝિલા કેસ કરેલો છે, જે I'm just going to show you કે આ જે knee joint નો એરિયા છે અને knee joint ની આજુબાજુ તમે જોશો there are lots of tiny vessels over here. આ પિક્ચર સેમ angiography નો પિક્ચર છે. સો આ એક બે કોઈ વેસલ્સ નીચેથી ઉપર જાય છે, કોઈ ઉપરથી નીચે આવે છે, અને એંગ્યુલેશન તમે જોશો ઉપરથી નીચે આમ નીચે સીડી આપણે લપસની જેમ નીચેથી ફરી ઉપર જાય. સો ધીઝ આર ધ ડિફરન્ટ એંગલ્સ અને આ કેટલી ટાઇની વેસલ્સ છે કે હાર્ટની નળી કહો એના કરતાં પણ 1/3 સાઇઝની નાની નાની વેસલ્સ છે. આ દરેકે દરેક વેસલ્સને તમારે હુક કરવાની, એની એન્જિયોગ્રાફી કરવાની, એની અંદર ફાઇન્ડ આઉટ કરવાનું કે આપણી સાઇટોકાઇન્સની ઇન્ફ્લેમેટરી એક્ટિવિટી માટે આ વસ્તુ જવાબદાર છે કે નહીં. So it is really time consuming and it is required very high level of skill, and that's why it is really hard to save the knee joint and very easy to do the knee replacement surgery. એક વિષયની વાત કરું, ગઈકાલે જ અમે આ એક પેશન્ટમાં ડિસેન્ડિંગ જેનિક્યુલર આર્ટરી જે 6 આર્ટરીમાંની એક છે એ કરતા હતા, અને ત્યાં અહીંયા જોશો તો અહીંયા તમને વાસ્ક્યુલર બ્લશ કાળા કણનો ધબ્બો જોવા મળે, રાઈટ? એન્ડ વી ફીલ ધેટ કે એકવાર એની એન્જિયોગ્રાફી કર્યા પછી અમે અહીંયા તમે જોશો તો અમને લાગ્યું કે આ કાળા કણનો ધબ્બો જતો રહ્યો. સો the cytokines releases almost stop over here. So this was a common consensus by me and Rosil. So we were happy. But again, જ્યારે અમે નીચે ગયા બીજી મિડલ જેનિક્યુલર આર્ટરીમાં ગયા અને ત્યારે અમે જોયું તો આ એક નાની વેસલ્સ, આ ટાઇની વેસલ્સ તમે જોશો ને અહીંયાથી, તો એ નાની કોલેટરલ બ્રાન્ચ છે એ સેમ એરિયાને અહીંયા સપ્લાય કરે છે. ભલે ઉપરની તમે વેસલ્સ અહીંયાથી એ સાઇટોકાઇન્સની રિલીઝ અટકાવી, પણ આ વેસલ્સમાંથી ફરી સાઇટોકાઇન્સ માટે જવાબદાર અહીંયા બ્લડ સપ્લાય થઈ રહ્યો છે. Then again we have embolized it, and later on if you don't see that cytokine release over here. So these are very tiny vessels, and it's really hard work for preserving these your natural knee joint.